હેલો ફ્રેન્ડ્સ, ઉમિયા ફૂડમાં તમારું સ્વાગત છે। તો આજે આપણે બનાવશું ચોમાસામાં મળતું એવું કંટોલાનું શાક। તો કંટોલાને મેં આ રીતે ધોઈ ઉપરની છાલ થોડા કાંટા જેવું હોય કાઢી અને આ રીતે કટકા કરી લીધા છે। કંટોલાને મહેસાણામાં અમે કંકોડા પણ કહીએ છીએ। તો 250 ગ્રામ કંટોલા લીધા છે। એની સામે મેં લસણનું થોડી પેસ્ટ લીધી છે, 8 થી 10 કળીની પેસ્ટ લીધી છે અને 6 થી 7 કળી આ રીતે કટ કરી લીધી છે। આ શાકમાં વધારે મસાલા નથી પડતા એટલે થોડું લસણ ચડિયાતું છે તો એનો ટેસ્ટ સરસ આવે છે અને આપણે આજે થોડી અલગ રીતે બનાવીશું। તો આ લસણની જે પેસ્ટ છે એમાં આપણે મસાલા એડ કરીશું। હળદર પાવડર એડ કરીશું 1 ચમચી જેટલો, પછી ધાણા જીરું પાવડર એડ કરીશું અડધી ચમચી, મોટી અડધી ચમચી, અને લાલ મરચું પાવડર એડ કરીશું। તમે તીખાશ ખાતા હોય એ પ્રમાણે મેં અડધી ચમચી લાલ મરચું પાવડર લીધો છે અને અડધી ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર લીધો છે। હવે બધું આપણે મિક્સ કરી લઈશું। તો આ મિક્સ થઈ ગઈ છે। હવે એમાં આપણે થોડું પાણી એડ કરીશું અને એની પેસ્ટ બનાવી લઈશું। આ રીતે પેસ્ટ બનાવીને મસાલો એડ કરીશું તો આપણો શાકનો સ્વાદ સરસ આવશે અને શાકમાં સરસ મસાલો ભળી પણ જશે। તો થોડું થોડું પાણી એડ કરી આની પેસ્ટ બનાવી લઈશું। તો આ રીતની આપણે પેસ્ટ તૈયાર કરી દઈશું। થોડું ઘટ્ટ છે એટલે થોડું પાણી આપણે એડ કરી દઈએ તો મસાલા સરસ પાણીમાં ચડી જાય, કારણ કે આ શાકમાં આપણે પાણીનો ઉપયોગ કરતા નથી એટલે આપણે આ રીતે થોડું જ પાણી એડ કરવાનું। મીઠું આપણે શાકમાં જ નાખીશું, મીઠું આમાં એડ નથી કર્યું, મીઠું આપણે પછી એડ કરીશું। તો આ પેસ્ટ તૈયાર છે। હવે આપણે વઘાર કરીશું। તો મેં અહીંયા મોટી 2 ચમચી જેટલું એટલે તેલ ગરમ કરવા મૂકી દીધું છે। તો આમાં થોડું તેલ વધારે લેવાનું, કારણ કે આમાં પાણીનો યુઝ થતો નથી એટલે તેલ ગરમ થાય એટલે એમાં રાઈ એડ કરીશું। રાઈને થોડી તતળવા દઈશું। રાઈ તતળવા લાગી છે એમાં આપણે અડધી ચમચી જીરું એડ કરીશું, 5 ચમચી હિંગ એડ કરીશું અને આપણે થોડું ડાયજેસ્ટ થાય એ માટે આપણે અજમો એડ કરીશું। હવે એમાં લસણની જે કટ કરીને રાખેલું એ આપણે એડ કરી દઈશું, સાથે 6-7 લીમડાના પાન એડ કરીશું। ગેસ એકદમ સ્લો કરી દઈશું। હવે એમાં જે પેસ્ટ બનાવીને રાખેલી આપણે મસાલાની એડ કરી દઈશું। અને આપણે અડધી મિનિટ જ ખાલી સાતળી લઈશું, વધારે સાતળવાની નથી। આ રીતે આપણે સતત ચલાવતા જઈને અડધી મિનિટ સાતળી લઈશું। તો આપણી પેસ્ટ સંતળાઈ ગઈ છે। હવે એમાં આપણે કંટોલા એડ કરી દઈશું, બધું મિક્સ કરી દઈશું। હવે સાથે આપણે મીઠું પણ એડ કરી દઈશું। તો કંટોલા જ્યારે ચડે છે ત્યારે એનું થોડું ઓછું થઈ જાય છે શાક, એટલે એ પ્રમાણે આપણે મીઠું એડ કરવાનું। હવે બધું સરસ મિક્સ કરી લઈશું। આ સરસ મિક્સ થઈ ગઈ છે। હવે આને આપણે 1 મિનિટ આ રીતે સંતળાવા દઈશું। ઢાંકણ ઢાંકી અને આપણે 1 મિનિટ આ રીતે સંતળાવા દઈશું। તો 1 મિનિટ થઈ ગઈ છે। હવે આપણે એકને મિક્સ કરી લઈશું। હવે આપણે પ્લેટ ઢાંકી અને ઉપર પાણી એડ કરીશું। પ્લેટમાં પાણી એડ કરીશું, આપણે અડધા કપ જેટલું પાણી એડ કરીશું એટલે એની વરાળના બાફથી આપણું શાક સરસ ચડી જશે। તો વચ્ચે વચ્ચે ચલાવતા જઈ અને આપણે શાકને ચડવા દઈશું। તો 3 મિનિટ જેવું થયું છે। આપણે હવે ડીશ લઈ અને એને એકવાર ચલાવી લઈએ। કલર જ જોઈને તમને શાક ખાવાની ઈચ્છા થઈ જશે।
તો આ રીતે આપણે વચ્ચે વચ્ચે ચલાવતા જઈશું અને શાક કંકોડા ચડે ત્યાં સુધી આપણે એને થવા દઈશું. ફરી પાછી આપણે ઉપર પાણીવાળી ડીશ મૂકી દઈશું. ફરી પાછું 3-4 મિનિટ થાય એટલે ફરી ચલાવી લેવાનું. એ રીતે આપણે શાક ચડે ત્યાં સુધી થવા દઈશું. તો હવે આપણે શાક ચેક કરી લઈશું. મેં આ રીતે 2-3 મિનિટે 3-4 વાર રીતે શાકને આ રીતને ચલાવતા રહીશું. હવે ચડી ગયું છે આપણું શાક. તમે આ રીતે ચેક કરશો એટલે જો ટુકડા થઈ જાય છે કે આપણું શાક ચડી ગયું છે. હવે આપણે એમાં આ રીતે ખુલ્લું થોડી વાર થવા દઈશું. જો તમારે ક્રિસ્પી જોતું હોય તો આ રીતે 5 મિનિટ થવા દેશો એટલે સરસ ક્રિસ્પી થઈ જશે. આપણે અડધી ચમચી ગરમ મસાલો એડ કરીશું. ઓપ્શનલ છે, તમારે એડ કરવું હોય તો કરવાનું. અને એક નાની ચમચી જેટલો ગોળ એડ કરું છું. મારા ઘરમાં થોડું મીઠાશ ગમે છે એટલે જો તમારે ગોળ ના ખાતા હોય તો તમે એવોઇડ પણ કરી શકો છો. થોડા દાણા એડ કરીશું. તો બધું મિક્સ કરી લઈશું. કંટોલાનું શાક એટલું હેલ્ધી છે કે તમારે એને ખાવું જ જોઈએ. આ શાક ચોમાસામાં જ મળે છે. બીજા શાક તો હવે 12 માસ થઈ ગયા છે, પણ આ એક એવું શાક છે જે ચોમાસામાં જ મળે છે. અને આ જો પેટની તકલીફ હોય તો આ શાક ખાવાથી ઘણા ફાયદા થાય છે. વિટામિન્સ, પ્રોટીન અને કાર્બોહાઈડ્રેટ ભરપૂર પ્રમાણમાં આ શાકમાં હોય છે. એટલે શાક મોંઘું હોય તો બી ચોમાસામાં ખાઈ જ લેવું જોઈએ. હવે આપણે આ રીતે અડધી મિનિટ થોડું થવા દઈશું. પછી એને આપણે સર્વ કરીશું. તો આપણું શાક હવે તૈયાર થઈ ગયું છે. આ રીતે આપણે 1 મિનિટ ખુલ્લું રાખ્યું એટલે સરસ અંદર પાણીનો ભાગ હતો એ જતો રહ્યો. આ શાક એકલા તેલમાં થાય છે એટલે 2 દિવસ સુધી તમે ખાઈ શકો છો. એટલે રોધણસટ ઉપર આ શાક ઘરે મહેસાણામાં તો દરેકના ઘરે બનતું જ હોય છે. તો આપણું શાક હવે તૈયાર થઈ ગયું છે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને એને સર્વ કરીશું. તો તૈયાર છે આપણે કંટોલાનું શાક કે પછી કંકોડાનું શાક. આને મેં ગરમ ગરમ રોટલી સાથે સર્વ કરીએ છીએ. તમે આને પરાઠા કે રોટલા સાથે પણ ખાઈ શકો છો. તો જો તમને મારી રેસીપી ગમી હોય, આવું હેલ્ધી કંકોડાનું શાક ગમ્યું હોય તો મારા વિડીયોને લાઈક, શેર અને મારી ચેનલ સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરી મળીશું આવા નવા વિડીયો સાથે. ધન્યવાદ.